પંખા ડ્રાઈવર હા ને કાકાઈએ ભાઈ ક્યારે પાણી વાળવાનું હોય ક્યાં અત્યારે લઈને આવીએ શાંતિથી હા અને પંખો દેખાઈએ ભાઈ ક્યાં જાય ને બધા આપણને પાઈએ હા શાંતિ નહીં જઈને ખાવાનું પાઈ શાંતિથી આપણે પાણી ચાલુ થઈ ગયું છે પૈસા ક્યાંથી લઈને આવ્યા પંખ ખાવાની ઈચ્છા થઈ ને એટલે આપણે તો બાજી ચોઈ લ્યા કેવું હશે જતા આગળ જે મોટા દોડા બધા હા તો એટલી તું હારા વેચતા મીઠાઈ ને પેલા મોટા હીરે વેચતા હળગાવ હા સારું હા હળગાવ દે શું કરી લે લે ચો હળગાવી ગૌ હળગી જાય લે બધા તમાશે તો ચો લે પણ મારું ના પણ હળગાવી લેવા લે હળગાવાનું ખાવાની જમ લે હમણાં લોચો કરી લે તું લે તમે જોક તમાશે તો ચો અરે બોલી કે હળગાય નહીં લે શી ખબર તમાશે તો ચો હળગાવ્યો બધું હળગી જાય ગૌ બહુ હળગી જતો તમારો તમાર જોર આવ્યો વાવતા તમે બાને ચો જોર આવી તે વાવતો આવ્યું જો ભાનું શેતર નહીં તમારું શેતર હે ઓહો હજી તો મારા ઉતા તું વાકા હળગી જવું કરવા આવ્યો તા તા કે જોઈ લઉં હું તો આ નેકળી પડી ફટ લઈને હા લેતા વળી એક તો બોલતા નહીં તાને વળી બહુ ચગી રહ્યા છે મારું શેતર તારું શેતર આવી જાય ફટ લઈ મારે હળકા દેજે એના વાદે હું મસ્તી હાલ આવ્યો ખાવા બાવા જઈએ રેત સીતમ પાણી ચાલ તમને તો હું જી પણ બધું સાફ થઈ ગયું હું સાફ થઈ ગયું કોઈ કશું હોત નહીં બધું સાફ થઈ ગયું એમ હોય ને સાફ થઈ ગયા સાહેબ બે છોકરા હતા કે પૂંખ ખાવો મારતો કે મારું ખેતર કે અમે તો ગમે તે કરીએ લે મારા નહીં હું મારું મન તો યાર બોલતા હતા યાર કે તમારું જો કે તમારા બાપનો મારી યાર માં પાણી વાળી હું એકન જાઉં હાલ હું હાલ જ જાઉં એના તો આ તમે તા તો પણ એવી ચાવી ભરી જ જો આપણો છોકરા હમણાં એક પટ્ટી ઘેર હું તો એવી ભરી ને ચાવી હવે ક્યાં નવરા પડી ગયા હજુ તો ભવ્ય પૂરા પાક્યા લઈને પૂંખ પાડવા આવી ગયા પટ્ટી જઈ લે પેટી આલુ લાવ કાવું કરો હતા પાડી નાખ્યો અમારું મેહોણા વાજી જેટું